Hello, we know what this is, right? Toothbrush. પ્રોપર બ્રશિંગ કર્યા છતાંય આપણામાં ડેન્ટલ પ્રોબ્લેમ્સ શું કામ થાય છે. તો આજનો ટોપિક છે કે વાય આર ડેન્ટલ પ્રોબ્લેમ્સ મોર ઓકરિંગ રિસન્ટલી દેન ઓકરિંગ ઇન ધ પ્રીવિયસ જનરેશન. આના માટે 4 મેઇન રીઝન્સ છે. ધ ફર્સ્ટ ઇઝ આપણી જે ફૂડની હેબિટ્સ છે, જે જંક ફૂડ ને રિફાઇન્ડ ફૂડનું ઇન્ટેક બહુ જ વધી ગયું છે આજકાલની જનરેશન. વેરસ ધ પ્રીવિયસ જનરેશનમાં એ બધું નહોતું, લાઈક બર્ગર્સ, પિઝાસ, પાસ્તાસ એ લોકોના જનરેશનમાં નહોતું. એ લોકોએ પ્રોપર શુદ્ધ દેશી ફાઇબ્રસ ફૂડ ખાધું છે, અને આપણાની જનરેશનને તો એ ભાવતું બી નથી. આપણને એવરી નાવ એન્ડ ધેન એસિડિક ડ્રિંક્સ જોઈ, કોક એન્ડ થમ્સ અપ ને ફેન્ટા જોઈ, તો પછી એ પ્રમાણે એસિડિક ઇન્ટેકના લીધે આપણા ફૂડ જલ્દી ખરાબ થાય છે. ધીસ ઇઝ વોટ આઈ એમ ટોકિંગ અબાઉટ. યંગ જનરેશન. સેકન્ડ ઇઝ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી. ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી જેમ મેન્શન કર્યું કે આપણું જંક ફૂડનું ઇન્ટેક વધી જાય તો એની સામે આપણું ઓફકોર્સ ન્યુટ્રિશન અને વિટામિન્સનું ઇન્ટેક ઘટી જાય છે. અને દાંતને કેલ્શિયમની સિવાય બહુ બધા ન્યુટ્રિશન અને વિટામિન્સની જરૂર છે ટુ બી સ્ટ્રોંગ, અને હવે એ મળતું નથી. તો ઓફકોર્સ ટીથ બ્રિટલ થવાના છે, જલ્દી કેરીસ જલ્દી થશે દાંતમાં, જલ્દી ડેન્ટલ ઇશ્યુઝ વધી જશે. થર્ડ ઇઝ જે વર્કલોડ. જે વર્કલોડ ટીથને પ્રોપર મળવું જોઈએ એ વર્કલોડ નથી મળતું. લાઈક પહેલાના આપણા ગ્રેન્ડ પેરેન્ટ્સે પ્રોપર મજબૂત લાઈક શેરડી હોય તો બી તોડી નાખે, અને લાઈક એવી રીતે એ લોકોએ લાઈક દાંતને એટલું વર્કલોડ આપ્યો છે. વેરેઝ આપણી જનરેશન બહુ આળસુ છે. એ લોકોને બધું તૈયાર, કેન્ડ, રિફાઇન્ડ બધું તૈયાર મળે છે, તો દાંતને એટલો વર્કલોડ નથી મળતો. અને ફોર્થ એન્ડ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન ઇઝ ધ કિડ્સ. આજકાલના કિડ્સ ને કેક્સ, ચોકલેટ્સ, સ્ટીકી ફૂડ બહુ જ ભાવે છે. નો ડાઉટ આપણને બી લાઈક આપણે નાના હતા ભાવતું, પણ એટલું આપણને મળતું નહીં. જાણ કે હું નાની હતી તો મને હાર્ડલી વીકમાં એક ચોકલેટ મળે તો મળે. વેર આજકાલના કિડ્સને રોજ ચોકલેટ્સ અને સ્વીટ્સ ને બધું જોઈએ છે, અને પછી ઉપરથી લોકો પ્રોપર બ્રશ ન કરે, જલ્દીથી બ્રશ કરી અને વયા છે. અને પેરેન્ટ્સ બી કિડ્સમાં એટલું ધ્યાન ન દે, બિકોઝ આપણને ખબર છે ઇટ્સ અ ફાસ્ટ લાઈફ, એટલું ધ્યાન ન દેવાય. તો એના લીધે પ્રોપર બ્રશિંગ બી ન થાય કિડ્સનું, અને ડેન્ટલ ઇશ્યુઝ વધતા જાય છે કિડ્સમાં વધારે. એટલે મેઇન તો આ બધા રીઝનના લીધે આ જનરેશનમાં ડેન્ટલ ઇશ્યુઝ જોવા તમને વધારે મળે કમ્પેર ટુ ધ પ્રીવિયસ જનરેશન. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ડિસ્કસ કરશું હાઉ ટુ અવોઇડ એન્ડ વોટ યુ શુડ ડુ. થેન્ક યુ.